સો બોલે દીપક તારે છૂટાછેડા લેવા છે ખબરદાર જો આજ પછી તારા મોઢામાંથી આ શબ્દ નીકળ્યો છે અરે ભાઈ તે પ્રેમ લગ્ન કર્યા છે તો નિભાવતા તો શીખ આ તો સંસાર છે બે વાસણ ભેગા થાય તો કમળે તો ખરા ને ના હું વહુને નથી ચડાવતો પણ તને સમજાવું છું દીપક કે કોકના ઘરની દીકરી આપણા ઘરની વહુ બનીને આવે છે તું વિચાર તો કર એના મા-બાપ સાથે 18 વર્ષ રહી હોય એની બહેનપણી સાથે રહી હોય એના મા-બાપ સાથે એના સગા સંબંધી સાથે રહી હોય અને આ બધાને એક સાથે છોડી અને પાતાને પોતાના કરવા આટલું સાસરે આવતી દીકરીને આમ તો આજે ધક્કો દીને બહાર કાઢી મૂકીશ તો એ જાય ક્યાં બિચારી દીપક તો મારો એકલો એક દીકરો છે એટલે નહીં પણ દરેકે મા-બાપનું સપનું હોય છે પોતાના પુત્રનું મોઢું જોવું ઓલી કહેવત તો તને યાદ છે ને દીકરા કે મૂડી કરતા વ્યાજ વધારે વાળું હોય તને ખબર છે જ્યારે હું તારી જેવડો હતો નાનો અને જ્યારે હું ભણવા જતો ત્યારે મારી જોડે એક રૂપિયો પણ નહોતો જે સ્કૂલમાં હું ભણતો હતો ને એ જ સ્કૂલમાં મારા બાપુજી ત્યાં પટાવાળાને નોકરી કરતા મારી માં ત્યાં કામ કરતી અંજવાળો કાઢતી અને કેટલાય દીકરાઓ છોકરાઓ મને કામ આવેલો દીકરો એને બોલાવતા દીપક અને જેથી તારો જન્મ થયો ને ત્યારે હોસ્પિટલનું બિલ ભરવા આગળ મારી જોડે એક રૂપિયો પણ નહોતો દીપક મેં ઘણી બધી જિંદગીમાં કરકસર કરી છે મારે તને માં અને બાપ બહેનનો પ્રેમ આપવાનો હતો દીપક મારે તને મોટો કરવો હતો ભણાવવો હતો સારું શિક્ષણ આપવું હતું અમદાવાદમાં મોટી હોસ્પિટલ અમદાવાદમાં મોટી સોસાયટીમાં તારો બંગલો એક લેવો હતો દીપક શું બોલ્યો દરેકે મા બાપની આ ફરજ હોય છે સંતાન મોટા થાય એટલે મા બાપે ચૂપ રહેવાનું તો ના બોલે છતાં પણ મને સમજાય છે દીપક કે સંતાન મોટા થાય એટલે મા બાપે ચૂપ જ રહેવાનું હે ઈશ્વર ગજબ છે આ દુનિયા જે મા બાપે સંતાનને આંગળી પકડીને ચાલતા શીખ્યું હોય કાલી ભાષામાં બોલતા શીખ્યું હોય અને એ જ દીકરાઓ આજે મોટા થઈ અને મા બાપને ચૂપ કરે ગજબ છે દુનિયા અને મા બાપ મરી જાય પછી ફોટા આગળ ધૂપ દીવા કરે દીપક તારા આ દિવ્ય પ્રેમનો અનુભવ મને ક્યાંથી હોય મેં મારી જિંદગીમાં કેટલાય સુખોનો ત્યાગ કર્યો છે મેં ઘણી બધી કરકસર કરી છે કોના માટે દીપક આ સંસારમાં બેઠવા કરતા સુખ ને દુઃખ બે વેગળા છે કઈ કરીને પેટ ભરવા હાટો કેટલી મહેનત કરી છે દીપક આ તો બોલે છે ને દીપક આ તો તું કહે છે ને એટલા માટે જ બોલું છું બાકી આમ માયા કરનારો માણસ કોઈ દિવસ મોઢેથી બોલતો નથી એ જાતે કરી દેખાડે છે જાતે અને તને ખબર છે તારો જ્યારે જન્મ થયો ને ત્યારે જ તારી માં તને અને મને બંનેને ધારા મૂકીને ચાલી ગઈ દીપક અને ત્યારે જ બીજા લગ્ન કરવાની સલાહ મને તારા નાની અને નાનાએ આપી હતી સગા તારી માના મા બાપે પણ હું એવું સપનામાં વિચારતો નતો દીપક કે નવી માતા આવેલી જનેતાનું પ્રેમ ન આપી શકે દીપક તું વિચાર તો કર મેં તને કેટલી વાર ના પાડી હતી કે તું પ્રેમ લગ્ન ના કર છતાં પણ તું ના માન્યો અને આજે છૂટાછેડા લેવા માટે નીકળી ગયો છે આજે હું સમાજમાં મોઢું જોવા લાયક નહીં થઈ સમાજની અંદર નહીં જઈ શકું ગામમાં નહીં જઈ શકું દીપક અને મેં મારી જવાની કોના માટે વેડફી નાખી દીપક કોના માટે સંસાર એટલે બે બાજુની રમત સમજી બેઠો મનગમતા પાના હાથમાં ન આવે એટલે પાછી પલટાવી નાખવાની અરે ગઈકાલે મોટા ઉપાડે પ્રેમ લગ્ન કરવા વાળા આજે તારા જેવા નવા લાવો શું જાણે દપિયંતી જીવન શું જાણે પ્રેમ લગ્ન અરે દીપક તું સુધરી જા આ પરથી દરેકને બોધ મળે છે કે કોઈ દિવસ આપણે કોઈ પણ કાર્ય કરીએ તો પેલા મા બાપને પૂછે જો મા બાપ રાજી હોય તો આપણે કોઈ દિવસ જિંદગીની અંદર દુઃખ નહીં આવે મા બાપ રાજી હશે તો આપણે જિંદગી પણ ખુશીથી જીવીશું